સુરત શહેરમાં લવ જેહાદનો કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. એક યુવતીએ પાંડેસર પોલીસ મથકમાં આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે, જેને લઈને પોલીસ દ્વારા હાલ તપાસનો ધમધમા શરૂ કરવામાં આવ્યો છે. યુવતીએ નોંધાવેલી પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે વર્ષ 2018માં રિઝવાન ગફાર શાહ નામનો ઇસમ ઓટોરિક્ષામાં તેને લેવા મૂકવા આવતો હતો. આ દરમિયાન તેને પોતાનું નામ કરણ હોવાનું જણાવ્યું હતું અને બાદમાં તેની સાથે મિત્રતા કરી હતી. આ બાદમાં દુષ્કર્મ આચર્યું હતું. એટલું જ નહીં, દિલ્હી લઈ જઈ ધર્મ પરિવર્તન પણ કરાવ્યું હતું. આ સમગ્ર બનાવમાં પોલીસે યુવતીની ફરિયાદના આધારે આરોપી રિઝવાન ગફાર શાહની અટકાયત કરી છે અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસ તપાસમાં ચોંકાવનારા ખુલાસા બહાર આવવાની શક્યતા છે. લવ જેહાદને લઈને એક સુનિયોજિત કાવતરું ચાલી રહ્યું હોવાનું પણ પોલીસને શંકા છે. ત્યારે આ બનાવ અંગે એસીપી એમડી ઉપાધ્યાયે જણાવ્યું હતું કે પાંડેસર વિસ્તારમાં એક યુવતી કારખાનામાં કામ કરતી હતી. તે સમયે આરોપી રિક્ષા લઈને તેને લેવા મૂકવા જતો હતો. આ દરમિયાન આરોપીને પોતાનું નામ કરણ તરીકે જણાવ્યું હતું અને બાદમાં યુવતી સાથે મિત્રતા કર્યા બાદ યુવતી સાથે લગ્ન કર્યા હતા અને બાદમાં તે પોતાની સાથે યુવતીને ભગાડીને દિલ્હી લઈ ગયો હતો. જ્યારે વર્ષ 2018માં આરોપીએ યુવતી સાથે લગ્ન કર્યા હતા ત્યારે યુવતીની ઉંમર 17 વર્ષની હતી. તેમ છતાં સગીર વયની ઉંમરે તેની સાથે લગ્ન કર્યા હતા, તેમજ તેણે પોતાનું અસલ નામ છુપાવ્યું હતું. સુરત શહેરના પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હિન્દુ દીકરીની સાથે એક વિધર્મી યુવકે પોતાનું નામ, એ જે દીકરી પોતે એક કારખાનામાં કામ કરવા જતી હતી ત્યાં એ રિક્ષા લઈને એને દીકરીને મૂકવા જતો હતો, ત્યારે પોતાનું નામ એણે કરણ તરીકે એણે આપેલું અને કરણ તરીકે એનું નામ આપીને દીકરીને રિક્ષામાં લેવા મૂકવા જતો હતો ઘરેથી. એ દરમિયાન બંને વચ્ચે મિત્રતા થઈ અને મિત્રતા થયા પછી એણે એની સાથે લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી એ યુવક એને પોતાની સાથે દિલ્હી લઈ જાય છે ભાગી અને ભગાડીને. જ્યારે લગ્ન કરે છે 2018માં ત્યારે દીકરીની ઉંમર 17 વર્ષની છે, સગીર વયની ઉંમર છે. એ જાણે છે તેમ છતાં એની સાથે એને લગ્ન કર્યા છે અને પોતાનું અસલ નામ એણે છુપાવ્યું છે. એને દિલ્હી લઈ જાય છે પછી એ પોતે કહે છે કે હું કરણ નથી પણ મારું નામ તો રિઝવાન છે. એટલે દીકરીને તો માથે આભ પડી જાય છે. પરંતુ તે સમયે દીકરીના પેટમાં એના ઘરમાં બાળક હોય છે એનું, એટલે એનું બાળકને વિચારીને એ પછી ત્યાં ચૂપચાપ રહેશે. ત્યારે એને સાથે એના બાળકને રાખવાનું હોય છે અને એણે પછી ત્યારે પોતાનું બોધ પ્રકાશ્યું અને એમ કીધું કે અમે કોઈ મૂર્તિ પૂજામાં માનતા નથી અને તારે પણ કોઈ પૂજા બૂજા કરવાની નહીં, તારે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવો પડશે મારી સાથે રહેવા માટે. એટલે એને જબરદસ્તીથી એને ધર્માંતરણ કરાવીને એને મુસ્લિમ ધર્મ અંગીકાર કરાવ્યો. પછી એની સાથે રહેતા હતા દિલ્હી. પછી એમ કીધું કે હવે આપણે આપણા વતન જતા રહીએ ઉત્તરપ્રદેશમાં. ઉત્તરપ્રદેશમાં એના વતન ખાતે એને લઈ ગયો કે ભાઈ ત્યાં મારો પરિવાર મોટો છે અને ત્યાં બધા તને તારી આવી તબિયત છે એટલે તને સાચો છે. એટલે એને એનું પોતાનું દીકરી નાની હતી એટલે એને દીકરી અવતરી ત્યારે પણ એને કીધું કે ત્યાં દીકરી કેમ કીધી તું લાવી, કે આપણે તો છોકરો લાવવાનો હતો. એટલે એ બાબતમાં પણ એને બિચારીને મારકૂટ કરી. પછી એને વતનમાં લઈ ગયા અને વતનમાં એના પરિવાર સાથે રાખ્યા ત્યારે એને કાયદેસર મુસ્લિમની જેમ જ બુરખો એને પહેરાવીને ફરજિયાત ત્યાં ઘરની બહાર નીકળવાની બંદી ફરમાવી દીધી. અને એ દરમિયાન એને બીજું બાળક થયું અને બીજું બાળક થયું ત્યારે એને ખબર પડી કે આજે મારો પતિ છે રિઝવાન એ અન્ય પણ એક હિન્દુ છોકરી સાથે લગ્ન કરનાર છે. ત્યારે આ પોતે એને કહે છે કે તું આવું કેમ કરે છે, મારી સાથે તે પ્રેમ કર્યો અને તું આવું કરે છે. ત્યારે એ યુવક પોતે કહે છે કે અમારે ધર્મમાં જેટલું હિન્દુ છોકરીઓ અમે લાવશું તો એટલા મને વધારે પૈસા મળશે અને મારે અત્યારે વધારે પૈસાની જરૂર છે, જેટલી હિન્દુ વધારે છોકરી લાવશે એટલો અમારો ધર્મનો પ્રચાર વધારે થશે. એટલે છોકરીને ખૂબ જ લાગી આવ્યું અને આ વાત એણે પોતાના સગાવાલાને કરી અને પોલીસ સ્ટેશને પહોંચી આપણી સુધી અને આપણે દીકરીને ફરિયાદ લઈ અને અમારી એક ચુનંદા પોલીસની ટીમો રવાના કરી છે અને આરોપીને ડિટેન કરી લીધો છે, જબ્દ કર્યો છે. એનું કોરોના ટેસ્ટ અને આગળની કાર્યવાહી થયા બાદ આરોપીના ગુનાના કામે અટક કરવામાં આવશે. સર, આપે જણાવ્યું તેમ કે રૂપિયા ધર્મનો પ્રચાર કરવાથી રૂપિયા મળશે, તો આના માટે એનું કંઈ ફંડિંગ પૂરું પાડવામાં આવતું હતું? એ બાબતની તપાસ એ દિશામાં કરવાની છે
કે આ લવ જેહાદમાં એની પાછળ કોણ કોણ સંકળાયેલું છે? શું લાગી રહ્યું છે આખો મામલો જોતા, એ સુનિયોજિત કાવતરું હોઈ શકે? હોઈ શકે છે, કારણ કે 2018 સાલમાં જ્યારે દીકરી નાની હતી, સગીર વયની 17 વર્ષની હતી, ત્યારે એની સાથે આ કૃત્ય કર્યું છે આરોપીએ, પોતાનું નામ છુપાવીને. પોતાનું નામ બીજું હોય, વિધર્મી હોવા છતાં પોતે પોતાનું નામ એને કર્ણ બતાવ્યું છે, એટલે આની પાછળ સુનિયોજિત કાવતર હોય છે. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે એક બીજી પણ એક હિન્દુ યુવતીના સંપર્કમાં છે, એ કોણ છે એ બાબતમાં તપાસ બાકી છે.